મોર્નિંગ ફ્રેન્ડ્સ, જેનીસ કિચનમાં આપનું સ્વાગત છે। તો આજે આપણે દિવાળી સ્પેશિયલ એક સ્વીટ બનાવવાની છે, તો તેનો વિડીયો આપણે લઈને આવ્યા છીએ। અને એ સ્વીટ આપણે એક નવીન જ સ્વીટ બનાવીએ છીએ કે માર્કેટમાં તમને નહીં જોવા મળે, અને આપણી પોતાની વિચારેલી સ્વીટ છે અને ઘરમાં પડેલી વસ્તુમાંથી બની જશે તમારે। અને આમાં માવો કે મિલ્ક પાવડર બિલકુલ ઉપયોગ નહીં થાય। આપણે માવા અને મિલ્ક પાવડર વગર જ આ મીઠાઈ બનાવવાના છીએ। તો ચાલો આપણે ઝડપથી મીઠાઈ બનાવવાની શરૂઆત કરી દઈએ। આ મીઠાઈમાં જરૂર પડશે 8 થી 10 નંગ અંજીરના છે, અને એને મેં પાણીમાં પલાળી દીધા છે એટલે થોડા સોફ્ટ થઈ જાય। આ છે 100 ગ્રામ જેટલી ડાર્ક ચોકલેટ। આ જો તમારી પાસે ના હોય તો એના વગર પણ આ મીઠાઈ સારી જ લાગે છે। ઇલાયચી પાવડર છે, આ 3 થી 4 ઇલાયચીનો। આ 50 ગ્રામ ઘી છે, દેશી ઘી લીધું છે। અને આ 200 ગ્રામ સોજી છે, મોટી સોજી આવે એ। અને આ છે 150 ગ્રામ ખાંડ। અને મીઠાઈને સેટ કરવા માટે આપણે મીઠાઈની ટ્રે પણ જો આ એલ્યુમિનિયમ ફોઇલરથી તૈયાર કરેલી છે। તમારી પાસે એ ના હોય તો બટર પેપર રાખી શકો, અથવા બટર પેપર પણ ના હોય તો ખાલી ઘી પણ લગાડી શકાય। તો આપણે બધી જ તૈયારી કરી લીધી છે। સૌથી પહેલાં આપણે આ અંજીરને મિક્સરમાં પીસી લઈશું, થોડું અધકચરું રહે એ રીતનું। અંજીરના આપણે ટુકડા કરી અને મિક્સર જારમાં લઈ લીધું છે। અને આને આપણે પાણી વગર જ પીસવાનું છે, બિલકુલ પાણી નહીં નાખીએ તો પણ સરસ પીસાઈ જશે। તો આને પીસી લઈએ। આ અંજીરને આપણે પીસી લીધા છે, આ રીતના અધકચરા રહે ને એ રીતના। તો હવે આગળની પ્રોસેસ કરીએ। હવે એક કઢાઈ લીધી છે ને આપણે કઢાઈમાં સૌથી પહેલાં ઘી નાખશું। હવે આપણે ગેસ ઓન કરી દીધો છે અને ઘીને થોડું આપણે ઓગળવા દઈશું। ઘી ઓગળી ગયો છે, હવે આપણે સોજી નાખી દઈએ અને ગેસનો તાપ આપણે ધીમો રાખીશું। આ સોજીને આપણે એકદમ ધીમા તાપે શેકવાની છે, ત્યાં સુધી એનો થોડો કલર ચેન્જ ના થઈ જાય અને થોડી ફૂલી ના જાય ત્યાં સુધી, અને સતત હલાવતા રહીશું। હવે એક બાજુ સોજી શેકાય છે એટલી વારમાં આપણે બીજી બાજુ ચાસણી થવા માટે રાખી દઈએ। તો આપણે 150 ગ્રામ ખાંડ લીધી છે, એમાં આપણે 1 ગ્લાસ પાણી એડ કરશું। આ ચાસણી આપણે એક તારની થાય એવી કરવાની છે। હવે આને આપણે ગેસ ઉપર રાખી દઈએ અને ખાંડ ઓગળે ત્યાં સુધી હલાવતા રહીશું, અને એક તારની ચાસણી થાય એવી ચાસણી બનાવી લઈએ। 10 મિનિટ જેવું થઈ ગયું છે અને આ સોજી સરસ શેકાઈ ગઈ છે, સુગંધ પણ સરસ આવે છે અને એકદમ હળવી થઈ ગઈ છે। તો હવે આપણે આની અંદર અંજીરની પેસ્ટ કરેલી હતી ને એડ કરી દઈશું, અને એને પણ આપણે 10 મિનિટ સુધી આમાં શેકશું। બધી જ એડ કરી દઈશું, અને સાથે જ ઇલાયચીનો પાવડર પણ આપણે એડ કરી દઈશું। હવે આને મિક્સ કરી અને 10 મિનિટ સુધી આને પણ આપણે શેકી લઈશું, એટલે એકદમ સરસ મિક્સ થઈ જાય અને સોફ્ટ થઈ જાય, અને સતત હલાવતા જ રહીશું। આનો જે અંજીર અને સૂજીનો ટેસ્ટ જે મિક્સ થાય ને એટલે બહુ સરસ લાગે અને બહુ સરસ સ્વીટ બનીને તૈયાર થશે। જેમ જેમ અંજીર સોફ્ટ થતું જશે ને એમાં આનો કલર છે ને ચેન્જ થતો જશે, બહુ સરસ કલર થઈ જશે। જો સરસ મિક્સ થવા લાગ્યું છે, 10 મિનિટમાં એકદમ સરસ મિક્સ થઈ જશે। અને તાપ તો આપણે ધીમો જ રાખવાનો છે, એકદમ ધીમા તાપે જ બનાવશું। ધીમા તાપે જે કોઈ મીઠાઈ બને ને એ બહુ સરસ બને, એટલે મીઠાઈ જ્યારે પણ બનાવો ને તો ગેસનો તાપ ધીમો જ રાખવાનો। 10 મિનિટ થઈ ગઈ છે અને જો કેટલો સરસ એકદમ મિક્સ થઈ ગયું છે, કલર પણ સરસ થઈ ગયો છે, અને આની સુગંધ પણ બહુ જ સરસ આવે છે। આમાં કોઈ પણ બીજો તમારે એસેન્સ કે એવું કોઈ પણ વસ્તુ એડ કરવાની જરૂર નહીં પડે, કારણ કે અંજીરનો પોતાનો ટેસ્ટ એટલો બધો સરસ હોય છે ને, એટલે આમાં કંઈ પણ નાખવાની જરૂર ના પડે। તો બસ આ તૈયાર થઈ ગયું છે। હવે આ ગેસ ઓફ કરી દઈએ, અને હવે ચાસણી તૈયાર થઈ ગઈ છે કે નહીં ચેક કરી લઈએ। તો ચાસણી પણ તૈયાર થઈ ગઈ છે, આપણે એક તારની ચાસણી બનાવી છે।
એક તારની જ ચાસણી કરવાની, એનાથી ઓછી પણ નહીં અને વધારે પણ નહીં. તો હવે આ ચાસણીને આપણે થોડી થોડી કરી અને ઓલું સોજીનું જે મિશ્રણ તૈયાર કરેલું છે એમાં એડ કરતા જવાનું છે. આમાં થોડી થોડી ચાસણી એડ કરતા જઈએ અને મિક્સ કરતા જઈશું. એક સાથે બધી ચાસણી નહીં એડ કરીએ, થોડી થોડી જ. આ 3 થી 4 ચમચા જેટલી મેં ચાસણી એડ કરી છે અને એને મિક્સ કરી લઈશું પહેલાં. આ ચાસણી આપણે મિક્સ થઈ ગઈ છે, તો હવે પાછી 1 થી 2 ચમચા જેટલી ચાસણી એડ કરી દઈએ. આને પણ આપણે મિક્સ કરી લઈશું. ધીમે ધીમે બધી ચાસણી એકદમ સોસાઈ જશે, બધી સોજી છે ને એટલે. આને એકદમ સરસ રીતે મિક્સ કરતા જ રહીશું, હલાવતા રહેવાનું. હવે બીજી ચાસણીની આપણે જરૂર લાગશે તો જ એડ કરીશું. બધી જ ચાસણી સોસાઈ ગઈ છે, તો હજી જે ચાસણી બચેલી છે એ બધી નાખી દઈએ, બધી આમાં સમાઈ જશે. અને આને મિક્સ કરી લઈએ સરસ. સૂજી છે એટલે ચાસણી બધી સોસાઈ જ જશે, હલાવતા રહેવાનું. અને આ સુગંધ એટલી સરસ આવે છે ને અંજીરની, બહુ જ સરસ. ચોકલેટ વગર ખાલી આ રીતે તમે આ મીઠાઈ બનાવો ને તો પણ સરસ જ લાગશે, પણ ચોકલેટવાળી મીઠાઈ હોય તો કંઈક નવીન લાગે અને બાળકોને પણ મજા આવે, એટલા માટે આપણે ચોકલેટનો ઉપયોગ કરવાના છીએ. જો આ સોસાવા માંડ્યો. આ ચાસણી બધી સોસાઈ ગઈ છે, તો હવે આ મિશ્રણને આપણે ટ્રેમાં લઈ લઈએ. હવે આને આપણે ઠંડુ થવા દેવાનું છે, સેટ થવા દેવાની છે મીઠાઈને. તો લગભગ 4 થી 5 કલાક તો આને સેટ થતાં થશે જ, અને પછી આગળની પ્રોસેસ કરીશું. 5 કલાક થઈ ગઈ છે અને આ મીઠાઈ આપણી સરસ સેટ થઈ ગઈ છે. જો અંજીરના લીધે કલર બહુ સરસ આવ્યો છે અને સરસ સેટ થઈ ગઈ છે, પીસ કરી શકીએ ને એ રીતની. તો હવે આને આપણે ઉપરથી ચોકલેટ લગાવવાની છે. આ ડાર્ક ચોકલેટ છે એ, તો ચોકલેટને આપણે પહેલાં મેલ્ટ કરવાની છે, પછી આની ઉપર આપણે ડેકોરેશન કરીશું. તો ચોકલેટને આપણે ડબલ બોઇલરની મદદથી મેલ્ટ કરવાની છે. તો એક બાઉલમાં લઈ લઈએ. ચોકલેટને મેલ્ટ કરવા માટે મેં આ પાણી ગરમ મૂકી દીધું છે અને અડધી જ તપેલી પાણી ભરેલું છે, આ વાટકો નીચે અડી ના જાય એ રીતે. તો હવે આપણે આ બાઉલને અંદર મૂકી દઈશું અને જેમ જેમ પાણી ગરમ થશે ને એમ ચોકલેટ મેલ્ટ થતી જશે, અને આને જેમ મેલ્ટ થાય ને એમ થોડી થોડી હલાવતા રહીશું. તો હવે ચોકલેટ ધીમે ધીમે મેલ્ટ થવા લાગી છે. જો હવે થોડી થોડી જ બાકી રહી છે અને એકદમ ધીમો તાપ જ રાખ્યો છે, એટલે એકદમ ધીમે ધીમે થાય. બસ હવે થોડી જ વારમાં સરસ મેલ્ટ થઈ જશે. ચોકલેટ મેલ્ટ થાય છે એમાં આપણે એક નાની ચમચી જેટલું ઘી નાખી દઈશું. તમારે બટર નાખો તો બટર પણ નખાય. અને આને મિક્સ કરી લઈશું. એનાથી ચોકલેટ એકદમ શાઇની થશે અને સરસ લાગશે. હવે બસ થોડી જ વારમાં એકદમ સરસ થઈ જશે. હજી થોડી મેલ્ટ થઈ જાય ને એકદમ, ત્યાં સુધી થવા દેવાની છે. હવે આ ચોકલેટ એકદમ સરસ મેલ્ટ થઈ ગઈ છે અને એકદમ સ્મૂથ થઈ ગઈ છે. જો તો હવે ગેસ ઓફ કરી દઈશું અને બાઉલને આપણે બહાર કાઢી લઈશું. બાઉલ આપણે બહાર કાઢી લીધું છે અને ચોકલેટ જો સરસ એકદમ થઈ ગઈ છે. અને હવે આને આપણે રૂમ ટેમ્પરેચર ઉપર જ એકદમ ઠંડી થવા દેવાની છે અને પછી જ આનો ઉપયોગ કરવાનો છે. અને થોડી થોડી વારે હલાવતા રહીશું એટલે ઉપરથી જામી ના જાય.
તો ચોકલેટ હવે રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગઈ છે, એકદમ સરસ સ્મૂથ થઈ ગઈ છે જો. તો હવે આપણે મીઠાઈમાં આનો ઉપયોગ કરીએ. હવે આપણે મીઠાઈ ઉપર આને સેટ કરવાનું છે. તો પહેલાં આ રીતે આપણે બધી બાજુ થોડું થોડું નાખી દઈએ. અને આ મીઠાઈનું પડ જે ઉપર થશે ને એટલે આ મીઠાઈ ખાવાની બહુ મજા આવશે. બાળકોને તો મજા જ આવી જશે. બધી જ આપણે ચોકલેટ આની ઉપર નાખી દઈએ. હવે આને આપણે ફેલાવી દઈએ, બધી જ જગ્યાએ સરસ આવી જાય ને એ રીતે. આ ડાર્ક ચોકલેટની બદલે તમે વ્હાઈટ ચોકલેટ પણ નાખી શકો, એ પણ સરસ લાગે. બધી જ સાઈડ સરસ આપણે ફેલાવી દીધી છે. થોડું આ રીતે હલાવી લઈએ એટલે એક સરખી બધે જ આવી જાય. હવે મારી પાસે આ ગોલ્ડન બોલ્સ છે થોડા, તો આપણે ડેકોરેશન માટે થોડા નાખી દઈએ. જો ના હોય તો સ્કીપ પણ કરી શકો, એમના પણ સરસ લાગશે. આપણે થોડા થોડા નાખી દઈએ એટલે સરસ લાગે, જોઈને જ ખાવાનું મન થાય. અને થોડા સ્પ્રિંકલ્સ છે રંગબેરંગી, એ પણ આપણે છૂટા છૂટા થોડા થોડા નાખશું આ રીતે. આ બધી વસ્તુ ના હોય ડેકોરેશન માટે તો ચાલે, અને ડ્રાય ફ્રૂટ્સ હોય તો ડ્રાય ફ્રૂટ્સ પણ નાખી શકાય. પણ ચોકલેટ છે ને એટલે આ બધું નાખેલું હોય ને સ્પ્રિંકલ્સ ને હું, તો બાળકોને મજા આવે. હવે આને આપણે સેટ થવા દેવાનું છે. ચોકલેટ સરસ સેટ થઈ જાય આના ઉપર, પછી આપણે આના પીસ કરીશું. તો લગભગ 15 થી 20 મિનિટ થઈ જાય પછી આપણે આને પીસ કરી લઈએ. તો મીઠાઈ સેટ થઈ ગઈ છે હવે. તો હવે આને આપણે આમાંથી બહાર કાઢી લઈશું અને પછી પીસ કરીએ. તો મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે અને પીસ પણ આપણે કરી લીધા છે. તો આ રીતની થઈ છે જો, નીચેથી આ રીતનો અંજીરવાળો ભાગ છે અને ઉપર ચોકલેટ છે. તો એકદમ નવી મીઠાઈ, અને બાળકોને પણ મજા આવશે ને મોટાને પણ મજા આવે. એ કોઈ તમારી પાસે ડેકોરેશનની આઈટમ હોય તમે નાખી શકો, અને ખાલી ચેરી રાખી દો ને તો પણ સરસ લાગે. તો જો કેટલી સરસ થઈ છે, અંજીરના દાણા દાણા પણ દેખાય છે ને એકદમ દાણેદાર મીઠાઈ તૈયાર થઈ છે. તો તમને આ મારી રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં જણાવજો. અને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ફરી મળીશું નવી રેસીપી સાથે.